आ तो भारे करी। शू तमने खबर हती आ महिमा चौधरी, जूही चावला, मोहम्मद कैफ, जया बच्चन आ बधा आपणा जूनागढ़ बाजूना छे? मने नहोती खबर, पण सरकारना वेक्सिनेशन सर्टिफिकेट एम कहे छे के आ बधा सोरठ बाजूना छे। चालो एम मानी लईए के अहींना नथी, तो शू आ कलाकारो भेसाण विसावदरना गामडामां वेक्सिन लेवा आव्या छे? આરોગ્ય મંત્રાલય આંકડા જાહેર કરતું હોય છે કે ભારતમાં આટલા કરોડ લોકોને વેક્સિન આપી દીધી, આમ કરી નાખ્યું ને તેમ કરી નાખ્યું, પણ ઘણીવાર વેક્સિનનો આંકડો મોટો બતાવવામાં આવું પણ થાય, કંઈ ન સૂજે તો કલાકારના નામના વેક્સિન સર્ટિફિકેટ બનાવી દેવાય। સાંભળ્યું તું કે નકલમાં અક્કલ ન હોય, પણ હવે જોઈ પણ લીધું। મને તો એમ થાય છે કે આ મહિમા ચૌધરી અને જયા બચ્ચન મેંદપરા પીએચસી સેન્ટરમાં વેક્સિન લેવા કેમ આવ્યા હશે, અને જુહીબેન ચાવલાએ મોટી મોણપરી ગામે વેક્સિન લેવા ધક્કો ખાધો હશે। મોહમ્મદ કેફ સાહેબને જૂનાગઢના પ્રેમપરા સબ સેન્ટરમાં વેક્સિન આપી કોરોનાથી સુરક્ષિત કરી દેવાયા છે, પણ આરું કંઈક ઝોલો એવું નથી લાગતું તમને? મહિમા ચૌધરી શું 22 જ વર્ષના હશે? જુહી ચાવલા 44 વર્ષ, મોહમ્મદ કેફ 57 વર્ષ અને જયા બચ્ચન 23 જ વર્ષના હશે? કુછ તો ગડબડ હે, અને તો ગડબડ જે છે એ આ છે। આ લિસ્ટ જુઓ, કેટલાય લોકોના રસીકરણની નોંધણી એક જ નંબર ઉપર કરાય છે, અને આ નંબર છે વિસાવદર પીએચસી સેન્ટરનો સીયુજી નંબર। હવે એક વાત તો નક્કી છે કે 100% રસીકરણ દેખાડવાના ચક્કરમાં મન ફાવે એમ સર્ટિફિકેટ બનાવી દીધા છે। તમને ખબર છે જિલ્લા કલેક્ટરે તો તપાસ સમિતિ પણ નિમી દીધી છે। હા, એ તપાસ કરશે અને કોઈ પણ ચંબરબંધી હોય એને છોડવામાં નહીં આવે।